जय हिंद वंदे मातरम दोस्तों, स्वागत है तमारू डीडी ज्ञान यूट्यूब चैनल अंदर। मित्रों आज वीडियो अंदर आज आप हाईकोर्ट पट्टावाड़ा माटे स्पेशियल मॉडल पेपर जोईशुं। खूबज मित्रों ओछो समय बाकी रह्यो छे तो चालो मित्रों शुरुआत करिए हाईकोर्ट प्यून एटले के हाईकोर्ट पट्टावाड़ा मॉडल पेपर। एना पहेला जो वीडियो पसंद आए तो वीडियो ने लाइक करीने तमारा मित्रों जोडे अवश्य शेर करजो। चालो मित्रों शुरुआत करिए। क्वेश्चन नंबर वन है, नीचेना पैकी क्यूँ अयोग्य है? ओके, नीचेना पैकी क्यूँ अयोग्य है? तो आ प्रमाण अं जो समास दर्शाला है क्यों समास उदाहरण जे है तो अयोग्य है जणावानुं छे। तो सौ प्रथम ऑप्शन ए है नरसिंह, तो कर्मधारय समास एकदम साचू है। ओके, नरसिंह एटले के सिंह जेवो नर, तो कर्मधारय समास पण साचू है। आपणे अयोग्य शोधवानुं छे। राजकुंवर, तो तत्पुरुष समास राजकुंवर, तो राजा नो कुंवर, नोनी नूना जेवा प्रत्ययो लागे विभक्तिना, तो तत्पुरुष समास बनतो हशे, एकदम साचू छे। वनवास, तो वन मावास, ओके मन वन मावास, तो आमां पण विभक्ति प्रत्यय लाग्यो एटले तत्पुरुष समास बनशे, आ पण साचू छे। तो महाबाहु, आ डायरेक्ट मित्रों खोटू बनशे। ओके, त्यारबादनो क्वेश्चन जोईए मित्रों, शब्दकोश प्रमाणे साचो क्रम दर्शावतो विकल्प शोधो। तो आमां आपणे जोईए तो भाई ऑप्शन बी आपणो साचो जवाब थई जशे, पेलो अतलस, अतिचार, अतिव अने अतोल, एकदम सरळ क्वेश्चन छे, तमे जोई लेजो। त्यारबादनो क्वेश्चन नंबर त्रण छे, मंदाक्रांता छंदनुं उदाहरण क्यूँ छे? नीचेनामांथी क्यूँ मंदाक्रांता छंदनुं उदाहरण छे? तो सौ प्रथम मित्रों मंदाक्रांता छंदनी वात करिए तो तेमां पहला तो आपने खबर हो जो कि सत्तर अक्षर है, तो नीचे ना कई पंक्ति में सत्तर अक्षर है तो आप जी लेशू और त्यारबाद बंधारण आप लगाशू। ओके, मंदाक्रांता जो छंद है बंधारण शू है? तो मित्रों बंधारण है मभन तत् गागा, मभन तत् गागा। ओके, पेलो आ मभन तत् गागा, तो सौ प्रथम आए थे म एट मातारा एट कि प्रथम त्रण अक्षर गुरु होइए, एज मंदाक्रांता छंद बन स। ओके, तो ऑप्शन ए में तुम जोई सको गुरु पहलो ऑप्शन नहीं, त्यारबाद ऑप्शन सी पण डायरेक्ट आवी रीते उड़ी जशे। एवी रीते मित्रों डायरेक्ट जो ऑप्शन ऑप्शन बी पण एमां आपणे जोई अक्षर गणीए, सौ प्रथम त्रण शब्द जो शब्द है तो गुरु है तो ये आवशे बराबर से। ऑप्शन डी में पण प्रथम जो त्रण शब्द है तो गुरु है तो आ पण आवी शके। त्यारबाद मित्रों आपणे अक्षर गणी लीए जोईए आमां केटला अक्षर है, तो कि भाई एक बे त्रण चार पाँच छ, आमा पण मित्रों सत्तर अक्षर है और आमा पण मित्रों सत्तर अक्षर है। तो हवे मित्रों आपणे आगळनो बंधारण जोशू तो आपणो डायरेक्ट ऑप्शन डी आपणो साचो जवाब बनशे। ओके, जो तमने बंधारण खबर हो तो तमे आनो जवाब आपी सको, नक्कर नहींतर नहीं आपी सको, तो बंधारण फरजियात तैयार करव पड़े। त्यारबादनो क्वेश्चन जो है, क्यों अलंकारनो उदाहरण व्यतिरेक है? ओके, एटले के भाई व्यति नीचेनामांथी व्यतिरेक अलंकारनो उदाहरण क्यूँ छे? तो चार ऑप्शन आपेला है, राधानो मुक्तो चंद्र जेवू है। ओके, तो जेवू जेवा जेवी सरखामणी करवामां आवे छे, आ तो उपमा बनी जशे। ओके, उपमा अलंकारनुं उदाहरण छे तो आ नहीं आवे, राधानो मुक्तो चंद्र छे। ओके, तो डायरेक्ट उपमा ने डायरेक्ट उपमान बनावी देवामां आव्युं छे, एकरूपता दर्शाववामां आवी छे, एटले आ जे रूपक अलंकार बनशे व्यतिरेक नहीं बने। एवी रीते राधानो मुक्तो जाणे चंद्र, ओके तो अहीं जाणे रखे शके जेवा शब्द आवे तो ए उत्प्रेक्षा अलंकार बनतो होय छे, तो आ पण नहीं आवे, तो ऑप्शन डी आपणो डायरेक्ट साचो जवाब थशे। ओके, राधानो मुक्तो चंद्र करता पण सुंदर छे। त्यારબાદનો क्वेश्चन छे, कयो अलंकार शब्दालंकार छे? ओके, शब्दालंकार अलंकार आपणे शोधवानो छे, तो चालता चालता चिंतन भाई चौकमां आव्या, तो आ शब्दालंकार छे। ओके, तमे जोई शको छो पेलो च च ज आवे छे, वर्णानुप्रास अलंकार आवे छे, तो आ वर्णानुप्रास जे अलंकार छे ते शब्दालंकारमां आवे छे, एटले ऑप्शन ए आपणो डायरेक्ट साचो जवाब थशे। त्यारबादनो क्वेश्चन छे, समास ओळखाओ खग। ओके, खग एटले मित्रों खग एटले थशे आकाशमां ચાલનાર, आनो अर्थ शुं थशे? आकाशमां ચાલનાર, अने जो छेले नार प्रत्यय आवे तो ए कयो समास बनशे? उपपद। ओके, तो खास याद राखशु। त्यारबादनो क्वेश्चन छे, सामरनाथी शब्दोनी कई जोड अयोग्य छे? ओके, आमांथी सामानाथी शब्दनी अयोग्य जोड शोधवानी छे। ओके, शशि तो सोम, शशि सोम चंद्र थशे, आ साचू छे। पाणी, ओके आ पाणी एटले कर हाथ थशे, आ पण साचू छे। ओके, ख एटले आकाश, आ पण साचू छे।
हाट एटले खरीदी, तो आ खोटू छे। ओके, जोईने खबर पड़ी हाट एटले दुकान थाय। त्यारबाद नो क्वेश्चन छे खोटी जोड़णी शोधो। तो आमांथी मित्रो चार जोड़णी आपेली छे, आमां परिचारिकानी जोड़णी साची छे, परिमिति पण साची छे। ओके, वीजळी पण, वीजळीनी जोड़णी पण साची छे। ओके, અને આમાં ઓપ્શનમાં મિત્રો ભૂલ લાગે છે કે ભાઈ પરિસ્થિતિની જોડણી પણ સાચી છે। ઓકે, તો આપણે આ પ્રશ્નને કેન્સલ કરીએ છીએ। ઓકે, ત્યારબાદનો પ્રશ્ન છે ભારત અકાદમી દ્વારા માત્ર 10 રૂપિયા ફી વસૂલી, તો નિપાત જણાવો। તો આમાં ડાયરેક્ટ જોઈને ખબર પડે કે માત્ર, આ માત્ર જે છે તે નિપાત છે। ઓકે, કયો નિપાત બનશે? તો કે ભાઈ સીમાવાચક નિપાત બનશે। ત્યારબાદનો પ્રશ્ન છે કયું અયોગ્ય છે? નીચેનામાંથી કયું અયોગ્ય છે? ઓકે, આપણાને પંક્તિઓ આપેલી છે, કૃતિઓ આપેલી છે, તેના વિશે વાત કરીએ। તો ભાઈ પાર્થને કહો ચડાવે બાણ નવલકથા, તો આ નવલકથા પન્નાલાલ પટેલની છે, એકદમ સાચું છે। કુરુક્ષેત્ર નવલકથા મનુભાઈ પંચોળી દર્શકની છે। ઓકે, મનુભાઈ પંચોળી, ઓકે, દર્શક તરીકે તેઓ ઉપનામ તરીકે, દર્શક ઉપનામ તરીકે તેઓ જાણીતા છે। ઓકે, મોરબીના 85 ગામમાં તેમનો જન્મ થાય છે, આ એકદમ સાચું છે। ત્યાં બાહુબલી નવલકથા રઘુવીર ચૌધરી, ઓકે, આ પણ એકદમ સાચું છે મિત્રો। અલગ જલગ નવલકથા ઉમાશંકર જોશી, તો આ ખોટું બનશે। ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કઈ કૃતિ કનૈયાલાલ મુનશીની નથી? ઓકે, નીચેનામાંથી કઈ કૃતિ કનૈયાલાલ માણેકલાલ મુનશીની નથી? તો ભગવાન કૌટિલ્ય છે, ભગ્ન પાદુકા પણ છે, ભગવાન પરશુરામ પણ છે, પણ સ્મરણ યાત્રા નથી। ઓકે, સ્મરણ યાત્રા જે છે તે કાકા સાહેબ કાલેલકરની છે। ઓકે, ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ અયોગ્ય જોડ શોધવાની છે નીચેનામાંથી। કેલિડોસ્કોપ જે કતાર છે તેના લેખક મોહમ્મદ માકન છે। ઓકે, એકદમ સાચું છે। ઓકે, વિચારોના વૃંદાવનમાં ગુણવંત શાહ, આ પણ એકદમ સાચું છે। સ્પેક્ટ્રોમીટર જય વસાવડા, આ પણ સાચું છે। ધરતીનો ધબકાર જોરાવરસિંહ જાદવ, આ ખોટું બનશે। ત્યારબાદનો ક્વેશ્ચન છે જનક પશ્ચિમ તરફ 15 મીટર ચાલીને જમણી બાજુ 15 મીટર ચાલે છે, પછી ડાબી બાજુ ફરીને 10 મીટર ચાલે છે, પાછો ડાબી બાજુ ફરીને 15 મીટર ચાલે છે, તો તે પોતાના પ્રારંભિક બિંદુથી કેટલો દૂર હશે? તો મિત્રો આ દિશા અને અંતર રિઝનિંગનો ક્વેશ્ચન છે, તો આની તમે ગણતરી કરશો તો એનો મિત્રો સાચો જવાબ 25 મીટર આવી જશે। ઓકે, તો ગણતરી કરવી ખાસ જરૂરી છે, આમાં આપણે જગ્યા નથી હોતી એટલા માટે આપણે ગણતરી નથી કરતા। કઈ સંખ્યા સૌથી મોટી છે? ઓકે, નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી મોટી છે તે આપણે જણાવવાનું છે। તો આમાં જોઈન ડાયરેક્ટ ખબર આપણને પડી જશે કે 2.5 સંખ્યા મોટી થશે। ઓકે, ત્યારબાદનો મિત્રો ક્વેશ્ચન છે કોડિંગ અને ડીકોડિંગ, ડીકોડિંગ રિઝનિંગનો ક્વેશ્ચન છે। ઓકે, આમ આપણને અલગ અલગ કોડ જે કોડ છે તે દર્શાવ્યા છે, તો ભારતનો કોડ કયો થશે તે આપણે જણાવવાનો છે। તો આનો મિત્રો ઓપ્શન બી સાચો જવાબ થશે, તમે આ ગણતરી કરી લેજો। ઓકે, સૌથી નાની વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાના વર્ગોનો તફાવત જણાવો। ઓકે, સૌથી નાની વિભાજ્ય સંખ્યા મિત્રો કઈ છે? તો કે 4। અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યા મિત્રો કઈ છે? તો કે 2। તેમના વર્ગોનો, હવે 4નો વર્ગ કેટલો થશે? 16 થશે। 2નો વર્ગ કેટલો થશે? 4 થશે। તો આનો તફાવત કેટલો થશે? તો આનો તફાવત 12 થશે, જે ઓપ્શનમાં આપેલો નથી, એટલે કે ઓપ્શન ડી 1 પણ નહીં, એ આપણો સાચો જવાબ બનશે। ત્યારબાદનો મિત્રો ક્વેશ્ચન જોઈએ, તો સિમ્પલ અહીં ગુણાકાર કરવાનો છે કે ભાઈ 0.01 ગુણ્યા 0.02 ગુણ્યા 0.3 બરાબર કેટલા થશે? ઓકે, આવો પ્રશ્ન પટ્ટાવાળા પરીક્ષામાં પૂછાઈ શકે છે। તો આમાં ફક્ત પોઈન્ટની ગણતરી કરવાની છે। જુઓ આની અંદર કેટલા પોઈન્ટ છે? 2, આમાં પણ 2 છે અને આમાં પણ 1 છે, તો ટોટલ જવાબમાં કેટલા પોઈન્ટ આવશે? ટોટલ 5 પોઈન્ટ આવશે। ઓકે, તો 5 પોઈન્ટ સેમ આપેલા છે, ઓપ્શન એમાં નથી, ઓપ્શન બીમાં નથી, અને ઓપ્શન ડીમાં તો 1 પણ પોઈન્ટ નથી, તો ઓપ્શન સીમાં 5 પોઈન્ટ હશે, તમે જોઈ શકો છો 1, 2, 3, 4 અને 5, તો ઓપ્શન સી આપણો ડાયરેક્ટ જવાબ થઈ જશે। ઓકે, ગણતરી કરવાની નથી, ફક્ત પોઈન્ટ ગણતા આવડવા જોઈએ। ઓકે, સંખ્યામાં જેટલા પોઈન્ટ છે તેટલા જવાબમાં પોઈન્ટ આવશે। ત્યારબાદનો ક્વેશ્ચન છે 10 સેમી ત્રિજ્યાવાળા ગોળામાંથી 1 સેમી વ્યાસવાળી કેટલી નાની ગોળીઓ બનાવી શકાય? તો આનો સાચો જવાબ આવશે 8000। કોઈ સંખ્યાના 30%માંથી 30 બાદ કરતાં 30 મળે છે, તો તે સંખ્યા શોધો। ઓકે, કોઈ એક સંખ્યા તમે ધારી લો, તો 1 ના 30%
माथी एटले बात करवाना, तीस बात करता जवाब तीस मळे तो बराबर तीस आवी रीते थशे। तो आवी रीते तमे लगावशो तो डायरेक्ट तमारो सीधे सीधो जवाब 200 आवी जशे। ओके, एकदम सरल क्वेश्चन हशे। कोई संख्याना 70% में 42 उमेरता ते संख्या मळे छे तो ते संख्या शोधो। ओके, कोई संख्या धारो के एक संख्या छे, ना एटले गुणाकार, 70% एटले 70/100, માં 42 ઉમેરતા એટલે કાની તો 42 ઉમેરો બરાબર તે સંખ્યા મળે છે। તે સંખ્યા એટલે કઈ, જે આપણે શોધવાની છે તે। તો આપણે 100 શોધવાની છે તો બરાબર 1, તો આ તમે ગણતરી કરશો તો તમારો જે જવાબ છે ડાયરેક્ટ 140 આવી જશે। ત્યારબાદનો ક્વેશ્ચન છે, 12 કલાકમાં ઘડિયાળના બંને કાંટા કેટલી વખત સામસામે આવે। ઓકે, તો ખાસ યાદ રાખશું 12 કલાકમાં જે ઘડિયાળના કાંટા છે, બંને કાંટા છે, તે 11 વખત સામસામે આવશે। ઓકે, અહીં 24 કલાક પૂછે તો 22 વખત સામસામે આવશે। ખાસ યાદ રાખજો, ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે। ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઓકે, હવે આમાં ગણતરી કરવાની છે। ઓકે, સાદુરૂપનો ક્વેશ્ચન છે કે 64 + 8 × 32/4। ઓકે, જો પ્લસને માઇનસ, ભાગાકાર ભાગાકારને ગુણાકાર ગુણાકારને સરવાળા તરીકે ગણવામાં આવે તો આની ગણતરી કરવાની છે। તમે ગણતરી કરી લેજો, એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે, આમાં કંઈ સમજૂતીની જરૂર પણ નથી। તો ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે। ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ડોટર શબ્દને 12 અક્ષરી ABCD ક્રમમાં ગોઠવવામાં આવે તો કેટલા મૂળાક્ષરોના સ્થાન બદલાશે નહીં। તો આનો સાચો જવાબ મિત્રો 2 આવશે। ઓકે, જે આ શબ્દ છે, ડોટર શબ્દ છે, તેને તમે 12 જે ABCDના ક્રમમાં તમે ગોઠવશો તો જે 2 શબ્દો છે તે એના એ સ્થાન, એકના જે પહેલાં સ્થાન ઉપર હતા એમને એમ જ રહેશે। ઓકે, ચાલો ત્યારબાદનો મિત્રો ક્વેશ્ચન છે, બોક્સરનો કોડ આપણને આપી દીધો છે તો વિઝિટનો કોડ કયો થશે? તો આની ઓપ્શન D આપણો સાચો જવાબ થશે। 72 કિલોમીટર પ્રતિ અવરની ઝડપે ચાલતી ટ્રેન એક માણસને 20 સેકન્ડમાં પસાર કરે તો ટ્રેનની લંબાઈ શોધો। ઓકે, તો આના માટે આપણા પાસે સૂત્ર છે કે ભાઈ ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય। ઓકે, આપણે લંબાઈ શોધવાની છે તો આ અંતર એટલે લંબાઈ, તો આ આપણે અંતર બરાબર સમય ગુણ્યા ઝડપ આવી રીતે કરશું તો આપણો ડાયરેક્ટ જવાબ 400 આવી જશે। ત્યારબાદનો ક્વેશ્ચન છે, રૂપિયા 4200 A જેમ B જેમ C ને 4 જેમ 5 જેમ 6ના પ્રમાણમાં વહેંચવામાં આવે તો C ને B કરતાં કેટલા વધુ મળશે? તો આનો સાચો જવાબ મિત્રો થશે 280। ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન છે, 29ના કોટી કોણનો પૂરક કોણ કેટલો? તો મિત્રો આનો સાચો જવાબ થશે 128। ત્યારબાદનો ક્વેશ્ચન છે, ચાવડા વંશનો છેલ્લો રાજા કયો? તો એ હતો મિત્ર સામંતસિંહ, ચાવડા વંશના છેલ્લા રાજા હતા। અશોકના શિલાલેખ સૌ પ્રથમ કોણે શોધ્યો હતો? જેમ્સ ટોડ। મૌર્ય યુગમાં ગુજરાતની રાજધાની કઈ હતી? તો મિત્રો એ હતી ગિરિનગર। કયું અયોગ્ય છે? તો ભારતનો નેપોલિયન, સમુદ્રગુપ્ત એકદમ સાચું છે, ભારતના બિસ્માર્ક, વલ્લભભાઈ પટેલ એકદમ સાચું, ભારતની બુલબુલ સરોજની નાયડુ આ પણ સાચું, ભારતનો મંડેલા મહાત્મા ગાંધી આ ખોટું થશે। ભગવાન બુદ્ધને કયા દિવસે જ્ઞાન પ્રાપ્તિ થઈ? તો એ મિત્રો થઈ હતી વૈશાખી પૂર્ણિમાના દિવસે। મોહમ્મદ બેગડો કેમ કહેવાયો? કારણ કે તેને પાવાગઢ અને જૂનાગઢ નામના બે ગઢ જીત્યા હતા એટલા માટે બેગડો કહેવાયો હતો। ત્યારબાદનો પ્રશ્ન છે, કાંકરિયા તળાવનું મૂળ નામ જણાવો। જે કાંકરિયા તળાવ છે તેનું મિત્રો મૂળ નામ હતું હોજે કુતુબ। ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાતનું એકમાત્ર સિનેગોગ ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે અમદાવાદ જિલ્લામાં। ભૂચર મોરીની લડાઈ કયા જિલ્લામાં થઈ હતી? ઓકે, કયા સ્તરે થઈ હતી? તો મિત્રો એ ધ્રોલ ખાતે થઈ હતી। ભૃગુ કચ્છ હાલમાં કયા નામથી ઓળખાય છે? ભરૂચ। ત્યારબાદનો ક્વેશ્ચન છે, 14મી સદીમાં કયા સુલતાને અણહિલવાડનો નાશ કર્યો હતો? તો એ નાશ કર્યો હતો અલ્લાઉદ્દીન ખિલજીએ। દાંડીને મહાવિનિષ્ક્રમણ સાથે કોણે સરખાવી હતી? મહાદેવભાઈ દેસાઈએ।
महागुजरात आंदोलन समय गोरीओ पर कोईना नाम सरनामा होता नथी आवु विधान कोने कह्युं हतुं? तो मित्रों ए कह्युं हतुं ठाकोरजी देसाई, एटले के ठाकोर भाई देसाईए आ विधान कह्युं हतुं। गुजरातनी सौथी मोटी नदी कई छे? तो मित्रों ए छे नर्मदा। जल विभाजक तरीके कच्छनी कई धार ओळखाय छे? तो जे मित्रों कच्छनी मध्य धार छे ते जल विभाजक तरीके ओळखाय छे। ओके, मध्य धारनो सौथी ऊंचो डूंगर कयो छे? तो ए छे मित्रों ढीणोधर डूंगर। त्યાર બાદનો ક્વેશ્ચન છે કયું અયોગ્ય છે? ઓકે, નીચેનામાંથી કયું વિધાન અયોગ્ય છે? ઓકે, ચાલો જોઈએ। નર્મદા નદી છત્તીસગઢના અમરકંટકમાંથી નીકળે છે, એકદમ સાચું। સાબરમતી જે નદી છે તે ઉદયપુરના ઢેબર સરોવરમાંથી નીકળે છે, એકદમ રાઈટ। તાપી નદી મધ્યપ્રદેશના બેતુલ સરોવરમાંથી નીકળે છે, એકદમ રાઈટ છે। પણ મહી નદી મહારાષ્ટ્રના અંજીરા જિલ્લામાંથી નીકળે છે, આ વિધાન ખોટું છે। અયોગ્ય શોધો, અયોગ્ય જોડ આપણે શોધવાની છે। ખાસ સરસ ક્વેશ્ચન છે, જોઈએ। ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું જે શિખર છે તે સરકલા છે, આ સાચું છે। કચ્છનો સૌથી ઊંચો ડુંગર કારો ડુંગર, ઓકે, એકદમ સાચું। બરડા ડુંગરનું સૌથી ઊંચું શિખર આભપરા, આ પણ સાચું છે। બરડો ડુંગર અને આભપરા પોરબંદરમાં આવેલા છે, આ વિધાન ખોટું થશે। ત્યારબાદનો ક્વેશ્ચન છે કચ્છની સૌથી મોટી નદી કઈ છે? તો મિત્રો જે ખારી નદી, કચ્છમાં આવેલી આ ખારી નદી કચ્છની સૌથી મોટી નદી છે। મરીન નેશનલ પાર્ક કયા ટાપુ પર આવેલ છે? પિરોટન। પારનેરાની ટેકરી પર કયા માતાજીનું મંદિર છે? ઓકે, વલસાડ જિલ્લામાં જે આ પારનેરાની જે ટેકરી આવેલી છે આની અંદર ભવાની માતાનું મંદિર છે। ત્યારબાદનો ક્વેશ્ચન છે ગુજરાતની સ્થાપના સમય કેટલા જિલ્લાઓ હતા? જ્યારે ગુજરાત રાજ્યની મિત્રો સ્થાપના થઈ હતી ત્યારે 17 જિલ્લાઓ હતા, ઓકે, 17 જિલ્લાઓ અને 185 તાલુકાઓ હતા। સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો? તો એ મિત્રો છે સુરત જિલ્લો સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે। સૌથી ઓછી વસ્તી ગીચતા પૂછે તો આવશે મિત્રો કચ્છ જિલ્લો। અને મિત્રો આજનો છેલ્લો ક્વેશ્ચન જોઈ લઈએ। તો એ મિત્રો ક્વેશ્ચન છે સાત નદીના સંગમ માટે જાણીતું વોઠા ક્યાં આવેલું છે? તો જે મિત્રો વોઠા જે છે તે ધોળકામાં આવેલું છે, અમદાવાદ જિલ્લાના ધોળકામાં વોઠા આવેલું છે, જ્યાં સાત નદીનો સંગમ થાય છે। ઓકે, સાત નદીનો સંગમ થાય છે, ઓકે, એ સાત અલગ અલગ નદી છે તેનો સંગમ થાય છે। તો મિત્રો આ હતા હાઈકોર્ટ પટ્ટાવાળાનું મોડલ પેપર। આશા રાખું કે આ મોડલ પેપર તમને ઉપયોગી થશે। જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો જોડે અવશ્ય શેર કરજો।